હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું કેબેજ સંભારા, કોબીસનો સંભારો, જે મોટે ભાગે લોકો વિન્ટર્સમાં વધારે બનાવીને ખાવાનું પસંદ કરે છે. આ બનાવવામાં એકદમ ઇઝી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો કેબેજ સંભારો બનાવવા માટે મેં અહીં લીધું છે 2 કપ જેટલું કોબીસ, જેને મેં આ રીતના લાંબુ લાંબુ કાપી લીધું છે. અને જે મેઝરિંગ કપ આવે છે એનાથી જ મેં 2 કપ માપ્યું છે. આ મેં 1/4 કપ જેટલી ગાજર લીધી છે, 1/4 કપ જેટલી કાકડી, 2 નંગ લીલા મરચાંને મેં આ રીતે વચ્ચેથી કાપીને સ્લીટ કરી લીધા છે. હળદર અડધી ચમચી, દળેલી ખાંડ 1/4 ટીસ્પૂન, હિંગ અડધી ચમચી, સ્વાદ મુજબ મીઠું, રાઈ અડધી ચમચી, લીંબુનો રસ અડધી ચમચી, લીલા ધાણા 1 ચમચી ગાર્નિશ માટે, અને તેલ 1 ચમચી. તો સૌથી પહેલાં પેનમાં આપણે તેલ નાખી દઈશું. તેલ આપણે વધારે નથી નાખવાનું. તો જેવું તેલ ગરમ થાય એમાં આપણે રાઈ નાખશું. રાઈ થોડીક તતડી જાય પછી એમાં હિંગ નાખશું. હવે એમાં સ્લીટ કરેલા લીલા મરચાં નાખી દઈશું. તો આ લીલા મરચાંને આપણે થોડીક સેકન્ડ માટે સાંતળવાના છે. તો હવે એમાં આપણે આ ગાજરના ટુકડા નાખી દઈશું. મેં આ રીતે મોટા ટુકડોમાં કાપી લીધી છે ગાજરને. કાકડી પણ નાખી દઈશું. તો હવે આ ગાજર અને કાકડીને આપણે ફક્ત 2 મિનિટ માટે સારી રીતે સાંતળવાની છે, વધારે નથી સાંતળવાની. તો મેં ગાજર અને કાકડીને 2 મિનિટ માટે કૂક કરી લીધી છે. હવે આપણે આમાં કોબીસ નાખી દઈશું. કોબીસ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, તો આપણે એ વધારે લેવાનું છે. તો એના ઉપર હવે આપણે હળદર નાખશું, મીઠું નાખશું, દળેલી ખાંડ નાખશું, લીંબુનો રસ. તો આ બધાને હવે આપણે એક વખત સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરી લઈશું. વધારે કૂક નથી કરવાનું, તો ફક્ત 1 જ મિનિટ કૂક કરીશું. મેં બધું જ સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરી લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને એમાં લીલા ધાણા નાખી દઈશું. તો આપણે હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. આપણો કેબેજ સંભારો રેડી છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો કોબીસનો સંભારો, જેને તમે શાક રોટલીની સાથે એઝ અ સેલડ પણ ખાઈ શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને હેલ્ધી પણ હોય છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.